બુદ્ધિ છોટી ગઈ એને ઘર મૂકે ના આવન મન નો થાય પણ આવું પડે ટ્રેક્ટર માં કેટલી ટાઈટ લાગી જીધો એટલી બધી બહુ ટાઈટ વાણી એટલી બધી મરચી છે, મરચા જેટલા ખાવે એટલા મળી જાય અહીંથી. અને જો શેરડી ની વાડ છે અને શેરડી આવે જ નહીં, હજી નાની નાની છે. જો અહીંયા મોટર અત્યારમાં શરૂ છે પાણી ટ્રેક્ટર આવી ગયું છે અને હવે બધા ઉતરાય. બહુ વાર લાગે કારણ કે થોડુંક આઘું છે એટલે થોડીક વાર લાગે અને એવું થાય કારણ કે રસ્તો અહીંયા ગામમાં તો એવા હોય રસ્તા બધા એટલે થોડીક વાર લાગે. જો આવે જો બધા જો ધીરે ભાઈ ઠરી જા લાગે જો ભાઈ ઠરી જા હે ભાઈ ઠરી જા કે બોલા તું નહીં ને બધા ઉતરે જો હવે ભાઈ રીણા ભાઈજી ઘણી વાર લાગી જ એવું ભાઈ તો ફેમિલી જો 11 વાગી જશે અને કોઈ જોવા આમ જો અને ધબધબાટી બોલાવે થોડા થોડા ટૂંકા સા હે એ બધા જોવા કેમ વીણે બધા કોઈ હું કરું ને કરતો બેન શું કરે વીણ કુતી છોટી ગઈ લે હા કોડે પીસે કાટી નીમ તો હા વાહે રે હું હા વાહે સહી જો બધા આઈ ગયા છે ને એમ બે ફર થોડાક વાહે સહી કારણ કે અમારે હંદે ની પીછે દાવાનું હોય સાહે મોડું મોડું નિરાતે ચા પાણી પી લીધા ત્યારે ક્યાંક વ્લોગ નહોતો બનાવ્યો કેમ કે દરરોજ પછી ચા ને એવું પીતા એવું બતાવીને કરતા આજ નહોતો બનાવ્યો ત્યાં હવે જો વીણી બનાવીએ આપણે જો બધા બોલતો ને કોઈ હવે આપણે વીણ મળીએ એ ફ્યુ મોમેન્ટ્સ લેટર તો જો ચા આવી ગયો જો બધે ચા પીએ જો બોલા એ ભાઈ આ ખેડું ના હા એવું છે બેઠા છે જો શાંતિથી લારી માથે ચડી કપા વીણાઈ ગયો હા હવે થોડુંક તો બાકી છે અહીંયા બીજા બધા વીણાઈ ગયો છે અને બપોરે કાંઈ વ્લોગ શરૂ નહોતો કર્યો બપોર પછી અત્યારે હાંસકોલનો ટાઢાપુરનો વ્લોગ શરૂ કર્યો છે કેમ કે તડકો એટલો બધો હતો ને તે કાંઈ બહુ મજા ન આવે તો ફેમિલી તો 4 વાગી જશે ને એક ખેતર હતું એ પૂરું થઈ ગયું ને અમે અમદી વીણતા હા ના થોડુંક બાકી રહી ગયું કે ના જાય છે વીણ કપા હા ઓ આપણે લાડ અધૂર રાખી દીધું ને ચાલ બે સા હે ટાઈમ રોહે તો બધા ના વીણી આવીએ કેવું લાગે બા કપામાં સારું લાગે ન લાગતું જો લગાડવું પડે હા બેન હિન્દી માં વાત કરતી હતી આપડે થોડો વ્લોગ લઈ લીધો પોપટ થઈ ગયો બેનો બેન પોપટ થઈ ગયા વાત કરી દઈ હિન્દી માં બોલો બોલો મારી
પોપડ થઈ ગયો ભાઈ ને બોલો તો એક વાર બોલો તો હિન્દી થોડુંક બોલો તો પોપડ થઈ ગયો આજ, કારણ કે હિન્દી આવડતું નહી ને આમ થાય ભાઈ હિન્દી, કારણ કે ગુજરાતી બોલેલા હોય અને હિન્દી નો એક શબ્દ એનો આવડતો હોય, ગામડામાં રહેલા હોય એટલે. પણ આપણે સ્પેશિયલ ક્યારેક છે કે એક હિન્દીમાં આખો વ્લોગ શૂટ કરવાનો હોય, એ પછી ક્યારેક નિરાતે વ્લોગ શૂટ કરશું. પણ આજે આવડાનું ભાવ હિન્દી સાંભળીને દાંત આવવા મીધા, એને ખબર નહોતી અને પોપટ થઈ ગયો આજ. તો ફેમિલી આજ આપણે દઈ અને બેનભાઈ થોડુંક એવું હિન્દી બોલાવી ટ્રાય મારીએ આપણે. હું કે તો આપ ક્યાં કરો? કપાસ વીન રહે હું. કૈસે વીનતે હૈ કપાસ? તો કૈસે વીનતે હૈ ઇસમે ક્યા હૈ? કાલા હે ઇસમે ઈલ ભી હોતી હૈ અંદર, ડર લગતા હૈ. ઓ હિન્દી આવડો ભાઈ? આવડે એમ તો થોડી થોડી પ્રેક્ટિસ હોય, થોડા થોડા આતા હૈ. હા થોડા થોડા આતા હૈ, બાકી દી બોલી હમકો ભી નહીં આતી. દયુ ભાઈ હિન્દી બોલી લે, આપણે સ્પેશિયલ દયુ અને બેન પાસે સ્પેશિયલ હિન્દીમાં એક વ્લોગ શૂટ કરાવવાનો છે. તમે બધા કોમેન્ટ કરશો કે તો આપણે એમ પાસે એક હિન્દીમાં વ્લોગ શૂટ કરાવવાનો છે. કરજો ને. તો અડધું હિન્દી ને અડધું ગુજરાતી એવી રીતે એક વ્લોગ શૂટ કરશે. એ બેની પાસે જ આપણે આખો એક વ્લોગ શૂટ કરાવવાની, પણ પછી ટાઈમ રહે ત્યાંથી વ્લોગ શૂટ કરાવીશું. હવે તો અહીંયા વેન આવી ગયું છે અને હવે આપણે ક્યાં જવાનું? ક્યારે? A few moments later. તો ફેમિલી અત્યારે અમે ભૂકી જશે પેડલા અને અહીંયા પ્રખ્યાત ઘૂઘરા છે, તો ઘૂઘરા ખાવા આવ્યા છે. તો આપણે લાઈટી આપણે સંભાળી લીધી છે, કારણ કે કોઈ શેર નહીં તો પછી આપણે સંભાળી લેવી પડે, કોઈ અહીંયા હે નહીં. તો જો ભાઈ આમ દુકાન છે અહીંયા એની, તો એ દુકાને ગયેલા છે ને આપણે, બસ અહીંયા ઊભા છીએ, આવીને બનાવી દઈએ પછી ખાવું. બતાવી તમને કે બધા બહુ વખાણતા હોય છે કે જેતપુરના ઘૂઘરા બહુ ફેમસ છે એમ, તો આપણે આ જોઈ કે કેટલા ફેમસ છે એમ, કેવા છે એમ જોઉં અને તમને બધાને બતાવી. ટેસ્ટ તો હું તમને ન કરાવી શકું કાંઈ, પણ તમને જરૂર બતાવી કે કેવા ઘૂઘરા એ બનાવે એમ. તો ફેમિલી જો ઘૂઘરાવાળા ભાઈ ઘૂઘરા તો હતા નહીં કાંઈ, કારણ કે પૂરા થઈ ગયા હોય ને, તો હવે આપણે એવા સમોસા ખાવા. જો ભાઈ સમોસા બનાવે છે બરાબર, આવ્યો પાસે જો આમ મોટો હાઈવે છે અને ભાઈ જો સમોસા બનાવે તો હવે આપણે સમોસા ખાઈ લઈ. કે સ્પેશિયલ ઘૂઘરા ખાવા આવ્યા, પણ ઘૂઘરા ના કાંઈ છે નહીં, ફૂટી ગયા, જતા પૂરા થઈ ગયેલા છે. તો હવે આપણે સમોસામાં પકડી દઈએ. તો જો ફેમિલી મસ્ત મસ્ત સમોસા આવી જાય છે ને હવે આપણે ખાઈ લઈ, મસ્ત છે, જોવા જોરદાર છે. કેમ લાગે પ્રેમ ભાઈ? સાચી રીતે એવું છે આમ જોયા કેમ લાગે? મસ્ત લાગે, જોઈ મસ્ત લાગે ને. તો પૈસા તો સારા એવું લાગે છે, બહુ મસ્ત છે. તો ખોટું તમને પાણી ન થાય એટલે ખાવા દો, અમને પાણી થવા માંડ્યું એટલે અને હવે ખાઈ લઈ, કારણ કે સવારના ભૂખા હોય તેમ થઈ હતી એટલે હવે થોડો નાસ્તો ને કરી લઈ. તો ફેમિલી અત્યારે તો જમીન લેવા છે બેહવા, હું ને જયરાજભાઈ કા કા તો જમીન લીધા ને જો બધા ઘણા ખરા જમી છે અને આપણે જમીન લીધા છીએ અને બસ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કોમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.